નમસ્તે મિત્રો, વેલકમ ટુ ધ સ્ટડી પોઈન્ટ. આજે આપણે કમ્પ્યુટરની અંદર કઈ રીતે ફોલ્ડર બનાવવું એની બે રીત શીખીશું. એની સાથે સાથે ફોલ્ડરનું નામ કઈ રીતે બદલવું એ પણ શીખીશું. તો ચલો શરૂઆત કરીએ. સૌથી પહેલા આપણે આપણા કમ્પ્યુટરની અંદર જતા રહીશું, માય કમ્પ્યુટર. ત્યારબાદ કોઈ પણ એક ડ્રાઈવમાં અથવા તો તમે બહાર પણ ફોલ્ડર બનાવી શકો છો. હું અત્યારે તમને ડ્રાઈવમાં કઈ રીતે ફોલ્ડર બનાવવું એ શીખવાડું છું. અહીંયાથી હું સ્ટડી પોઈન્ટની અંદર જતી રહું છું. હવે જુઓ મિત્રો, અહીંયા તમને ન્યૂ ફોલ્ડર લખેલું દેખાતું હશે. ત્યાંથી હું ક્લિક કરીશ એટલે ન્યૂ ફોલ્ડર બની જશે, મતલબ કે નવું ફોલ્ડર બની જશે. જુઓ મિત્રો, આવી ગયું. મારા ડ્રાઈવની અંદર ઓલરેડી એક ફોલ્ડર છે જ, ન્યૂ ફોલ્ડર, એટલે અહીંયા ન્યૂ ફોલ્ડર 2 લખેલું આવી ગયું. હવે આનું મારે નામ કઈ રીતે આપવું? તો આ નામ હું રિમૂવ કરીશ અને ત્યાં હું કોઈ પણ બીજું નામ આપી શકું. દાખલા તરીકે એજ્યુકેશન નામ અપાઈ ગયા બાદ અહીંયા જે આપણને વ્હાઇટ કલરનો પાર્ટ દેખાય છે ત્યાં તમારે એકવાર ક્લિક કરવાનું રહેશે. ઓકે, નામ ફિક્સ થઈ ગયું. અહીંયા આ રીતે તમે ફોલ્ડર બનાવી શકો છો. હવે બીજી કઈ રીત છે, આ ફોલ્ડર હું અત્યારે રિમૂવ કરી નાખું છું. હવે બીજી કઈ રીતે તમે બનાવી શકો છો ફોલ્ડર? તો તમને જે આ કોરો પાર્ટ મતલબ કે વ્હાઇટ ભાગ દેખાય છે ત્યાં તમે કોઈ પણ એક જગ્યાએ માઉસમાંથી જમણી બાજુનું બટન દબાવો, એટલે કે રાઈટ ક્લિક કરો. ત્યારબાદ આપો ક્રિએટ ફોલ્ડર, ન્યૂમાં ફર્સ્ટ આપેલું છે ફોલ્ડર. મિત્રો, બની ગયું ફોલ્ડર. હવે ઇન કેસ તમે આ ફોલ્ડરનું નામ ચેન્જ કરતા ભૂલી ગયા અથવા તો કોઈ પણ ફોલ્ડરને તમે નામ આપેલું છે અને ત્યારબાદ તમારે એ નામનું ભવિષ્યમાં ફોલ્ડરનું નામ બદલવું છે, તો કઈ રીતે બદલશો? તો આપણે આ જ ફોલ્ડરનું નામ ચેન્જ કરીએ. ન્યૂ ફોલ્ડર 2 લખેલું છે તેના પર હું એકવાર ક્લિક કરું. ત્યારબાદ થોડી સેકન્ડ પછી બીજી વાર ક્લિક કરીશ. ઓકે, હવે તમે આને નામ ચેન્જ કરી શકો છો. આ પહેલી રીત છે. બીજી રીત, તે ફોલ્ડર ઉપર ક્લિક કરવાનું, ત્યારબાદ તેના પર રાઈટ ક્લિક કરવાની અને લાસ્ટથી સેકન્ડ ઓપ્શન આપેલો છે રીનેમ, ત્યાં હું ક્લિક કરીશ. જુઓ મિત્રો, આવી ગયું. હવે તમે આ ફોલ્ડરનું નામ બદલાવી શકો છો, કોઈ પણ નામ બદલાવી શકો છો. ફોર એક્ઝામ્પલ, મેં ફર્સ્ટ આપેલું છે એને પણ મારે નામ આપવું છે ઓનલી સ્ટડી, તો તમે નામ આપી શકો છો. મિત્રો, સમજાણું? થેન્ક યુ.